बनासकांठा जिल्लामां मोंઘવારીને લઈને કોંગ્રેસ મેદાને ઉતરી છે। ગેસ પેટ્રોલ ડીઝલ સહિતના ચીજ વસ્તુઓમાં થયેલ મોંઘવારીને લઈને જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટર ઓફિસની બહાર ધરણા કરાયા અને સરકારને વિરોધી સૂત્રોચ્ચાર કર્યા। દેશમાં દિવસે ને દિવસે પેટ્રોલ ડીઝલ સહિત ગેસ સિલિન્ડરમાં ભાવ વધારો થઈ રહ્યો છે અને દિવસે ને દિવસે થતો આ ભાવ વધારો સામાન્ય નાગરિકોની કમર તોડી રહ્યો છે। ત્યારે વધી રહેલા અનેક ચીજ વસ્તુના ભાવ વધારાને લઈ હવે કોંગ્રેસ મેદાને ઉતરી છે। ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ આજે જિલ્લા કોંગ્રેસ દ્વારા મોંઘવારી વિરુદ્ધ કાર્યક્રમો અપાયા। પાનમપુરમાં આવેલી જિલ્લા કલેક્ટર કચેરી બહાર જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો ધરણા પર બેઠા અને સરકાર વિરુદ્ધ અનેક સૂત્રોચ્ચાર કરી છાતી કૂટી સરકારનો વિરોધ કરાયો અને તાજેતરમાં વધારાયેલી મોંઘવારી પાછી ખેંચાય તેવી માંગ કરાઈ છે। જો કે મહત્વની વાત એ છે કે આગામી દિવસોમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે કોંગ્રેસ હવે મોંઘવારીના મુદ્દાને લઈને મેદાને ઉતરેલી જોવા મળી રહી છે। ગાયનું પેટ ભરાય અને 150 રૂપિયાનું દૂધ આવે, કઈ રીતે ગાય ઘરે બોધીને પાળે? ઘણા કહે છે કે ઘરે સારા નોખો, પણ શેની નોખા ઘરે? ખેતર નથી, પાદર નથી, લોકો ખવડાવે છે અને એમાંથી એના છોકરા જીવે છે, એના પરિવારનું ગુજરાન થાય છે, પણ અહીંયા કોઈ જાતની અમને કોઈ અસર નથી। ગાયની વાત, ગામમાં 33 કરોડ દેવસો વસ્યા છે, આ બધા દેવસોને ગળીને દેવા ઉપર બી સજા કરી નાખી, એનાથી કલંકિત કાયદો કયો હોઈ શકે? એ આમનું શાસન છે, એ આમનો વહીવટ છે। દરેક જગ્યાએ હિન્દુ મુસ્લિમ આતે જાત નાત કરી લડાઈને એમનો રોટલો શેકી હવા સિવાય કોઈ વાત નથી। દરેક ક્ષેત્રે મોંઘવારી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ મુજબ સમગ્ર ભારતમાં અને ગુજરાતમાં આદરણીય જગદીશભાઈ ઠાકોર સાહેબના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતમાં જે રીતે હશે મોંઘવારી, ડીઝલ પેટ્રોલ ગેસના ભાવ વધી રહ્યા છે, તબક્કે એના વિરોધમાં આજે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિએ ધરણાનો કાર્યક્રમ કર્યો છે। અમે સૌ ગુજરાત સરકારને ધરણાના માધ્યમથી કહેવા માગીએ છીએ કે આ હશે મોંઘવારી સામે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને આ ભાવ વધારો પાછો ખેંચવામાં આવે એવી આપ સૌના માધ્યમથી વિનંતી કરીએ છીએ। તમામ આગેવાનો, અમારા ધારાસભ્યશ્રીઓ, વડીલ માર્ગદર્શન લઈ અને વધુમાં વધુ મજબૂત કોંગ્રેસ બને, જિલ્લામાં જે પ્રજા વિરોધી કાર્યક્રમો આપી અને લોકોનો આંક્રોશ પ્રજા સમક્ષ અમે લઈ જશું, આપને મીડિયાને પણ વિનંતી કરીએ છીએ કે આપ સૌ એમાં સહકાર આપો। આજથી જ અમે લડાઈની શરૂઆત કરી દીધી છે, જે રીતે લોકોનો અમને પ્રેમ, સ્નેહ અને સમર્થન મળી રહ્યું છે એ લાગે છે કે હવે ગુજરાતમાં પરિવર્તન આવી રહ્યું છે અને લોકો કોંગ્રેસની તરફ વળ્યા છે।